હાય ફ્રેન્ડ્સ, હું છું કવિતા લાઠીગ્રા. કુક વિથ કવિતામાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું બાફેલા ગુંદા. તમે કોઈ દિવસ બાફેલા ગુંદા બનાવ્યા નહીં હોય તો આજે તમે જુઓ હું બાફેલા ગુંદા કેવા બનાવું છું. તો આ છે ગુંદા. 1 કિલો ગુંદા લીધા છે, એ પણ આપણે ડાળખા સહિત રાખવાના છે. અને આ 2 કેરી છે, એ વજનમાં 500 ગ્રામ છે. તો એ 2 કેરીને છાલ ઉતારી અને આપણે ખમણી લેવાનું છે. બરાબર, આવી રીતે ખમણી લેવાના છે. હવે આમાં આપણે હળદર અને મીઠું એડ કરવાના છે. તો આપણે 1 ચમચી મીઠું નાખશું અને 1 ચમચી હળદર નાખશું અને બધું મિક્સ કરી અને આપણે એમાંથી ખાટું પાણી જે છે એ આપણે કાઢી લઈશું. આવી રીતે ચોળી નાખવાનું છે ખમણને, એકદમ ચોળી અને ધીમે ધીમે. અને આ પછી આપણે એમાંથી બધું જ પાણી કાઢી લેવાનું છે અને એકદમ આપણે 2 હાથથી પેક કરી અને આવી રીતે લાડવા વાળી લેવાના છે, જેથી બધું જ ખાટું પાણી નીકળી જાય અને આપણું ખમણ સુકાઈ જાય. હવે આપણે એને એક કપડામાં સૂકવવાનું છે. જોયું, આવી રીતે ખમણી નાખવાનું અને બધું જ પાણી કાઢી લેવાનું છે. હવે આપણે આ ખમણને સૂકવી દેવાનું છે. તો આવી રીતે કપડામાં આપણે સૂકવી દઈએ. પંખા નીચે સૂકવી શકો છો તમે, અને આમ પણ સૂકવી શકો છો. તો આપણે એને અડધી કલાક સૂકવવા દઈએ. ત્યાં આપણું ખમણ સુકાઈ જાય ત્યાં આપણે એનો વઘાર કરી લઈએ કુરિયાનો. તો આ મેં તેલ ગરમ મૂક્યું છે. આ શિંગ તેલ છે, એ મેં 1 લીટર તેલ લીધું છે, એ આપણે ગરમ કરી દઈએ. ત્યાં આપણે આ કુરિયા છે, જે રાયના કુરિયા છે, મેં 2 વાટકા લીધા છે. અને મેથીના કુરિયા પણ મેં 2 વાટકા લીધા છે. તો આવી રીતે આપણે ફેલાવી દેવાના છે એક બાઉલમાં. અને આ મેથીના કુરિયા છે, એ પણ આપણે 2 વાટકા લીધા છે, એને પણ આપણે બાઉલમાં ફેલાવી દઈશું, જેથી બધા જ આપણે સોતળાઈ જાય. હવે આપણે એમાં 1 ચમચો હિંગ મૂકશું વચ્ચે. અને આપણે ગરમ તેલ જે થઈ ગયું છે 10 મિનિટમાં, એ આપણામાં એડ કરી દઈએ, જેથી આપણે હિંગ ગરમ થઈ જાય અને બધા કુરિયા પણ સોતળાઈ જાય અને આપણે હિંગનો વઘાર પણ અંદર રહે. એના માટે આપણે આ તેલ બધું ગરમ અંદર એડ કરી દીધું છે. હવે આપણે એને ઢાંકી દઈએ. ઢાંકવાથી આપણો વઘારનો સુગંધ અંદર રહે છે, ફેલાય, બહાર નથી ફેલાતું. અને આપણે જે ખમણ સૂકવું હતું ને, એ આપણે એમાં હવે એડ કરી દઈએ, જેથી આપણે એમાં મિક્સ થઈ જાય. હવે આપણે એમાં મસાલા કરવાના છે. તો આપણે આ એક વાટકો મેં કાશ્મીરી મરચું લીધું છે અને 1 વાટકો મેં તીખું મરચું લીધું છે. તો અને 1 ચમચો હળદર લેવાની છે આવી રીતે, અને આપણે એ પણ માં એડ કરી દઈએ. અને આપણે હવે મીઠું લેવાનું છે. આ મેં 1 બાઉલ મીઠું છે, વજનમાં આપણે 250 ગ્રામ મીઠું છે, એમાં એડ કરી દઈએ અને બધું હલાવીને મિક્સ કરીએ. આવી રીતે બધું હલાવી લેવાનું, બરાબર, જેથી આપણે ક્યાંય કોરું ન રહી જાય. અને આવી રીતે 10-15 મિનિટ આપણે સંભારને ઠરવા દેવાનો છે અને એકદમ હલાવી અને મિક્સ કરી લેવાનું. આપણો બધો સંભાર મિક્સ થઈ ગયો છે. હવે આપણે આ જે ગુંદા છે એ આપણે બાફવા મૂકવાના છે. તો આપણો સંભાર રેડી છે. હવે આપણે ગુંદા બાફી લઈએ. તો એક તપેલામાં મેં પાણી મૂક્યું છે, 2-3 લીટર જેટલું પાણી છે તપેલામાં, એમાં મૂક્યું છે. પાણી ગરમ થઈ જાય, ઢાંકી દેવાનું. પાણી ગરમ થઈ જાય એટલે આપણે જે ગુંદા છે ડાળખા સહિત જ હમણાં બાફવા મૂકવાના છે. આવી રીતે ડાળખા રાખવાના છે અને આમાં એડ કરી દઈએ. હવે આપણે એને ઢાંકી દઈએ, જેથી આપણા ગુંદા બફાઈ જાય. અને 5 મિનિટ કે 10 મિનિટ થાય એટલે ચેક કરી લેવાનું કે આપણા ગુંદા બફાઈ ગયા છે. આપણે નખ મારી અને ચેક કરી લેવાનું છે કે આપણા ગુંદા બફાઈ ગયા હોય તો આપણે એને કાઢી લેવાના છે. તો અમારા ગુંદા બફાઈ ગયા છે, તો હું એને કાઢી લઉં છું. કાઢીને 10 મિનિટ ઠરવા દેવાના છે. ઠરી જાય એટલે આપણે એને ખાટા પાણીમાં નાખવાના છે. જે આપણે કેરીનું ખમણ કર્યું હોય એને ખાટું પાણી વધ્યું હોય ને, એ પાણી રાખી મૂકવાનું છે આવી રીતે. હવે એને હલાવી અને આપણે જે ગુંદા ઠરેલા 10 મિનિટ રાખ્યા હતા એમાં એડ કરવાના છે. તો બધું જ ખાટું પાણી આપણે અંદર નાખી દઈએ, જેથી ગુંદામાં ખટાશ ચડી જાય અને આપણા ગુંદા 12 મહિના સુધી સારા રહે. આવી રીતે હલાવી લેવાનું છે ગુંદાને. અને આપણે 2 કલાક એમાં રાખવાનું છે ખાટા પાણીમાં, જેથી એમાં ખટાશ ચડી જાય અને ગુંદા આપણા 12 મહિના સુધી બગડે નહીં, બરાબર. તો 2 કલાક સુધી આપણે ઢાંકી દઈએ. હવે આપણે ખાટા પાણીમાંથી 2 કલાક પછી આ ગુંદા કાઢી લીધા છે.
કાઢી અને એક મેં ડીશમાં કાઢ્યા છે. હવે આપણે એને ઠળિયા કાઢવાના છે. તો એક છાપું પેપર લઈને આપણે એના ઠળિયા કાઢવાના છે. આવી રીતે બધું આપણે બી છે, ઠળિયા છે, ચીકાશ પદાર્થ છે, બધું એમાં કાઢી લેવાનો છે, જેથી આપણે મસાલો ભરીએ તો એ કાંઈ આપણે ખરાબ ન થઈ જાય, ગુંદા બગડે નહીં આપણા. એટલે બધું કાઢી અને આપણે આ મસાલો જે રેડી કર્યો છે એ આપણે ભરી લઈશું. તો એ પહેલાં આપણે બરણી એક લઈએ સરસ, અને આમાં આપણે મસાલો એડ કરવાનો છે તળિયામાં, અને પછી ફેલાઈ લેવાનો છે. હવે આપણે આ ગુંદા આવી રીતે ભરવાના છે, જે આપણે કેમ ભરેલું શાક બનાવીએ, રીંગણ છે કે આપણે મરચાં ભરીએ, એવી રીતે આપણે આવી રીતે ભરી લેવાનો છે સંભાર. અને આપણે જો આવી રીતે ભરાઈ ગયું, બરાબર, આ થાળી ભરી આવી રીતે મેં રેડી કર્યો છે. હવે આપણે બરણીમાં એડ કરવાનું છે. થોડોક મસાલો પહેલાં મેં અંદર ફેલાયો છે. હવે થોડાક ગુંદા એડ કરવાના છે અંદર. આવી રીતે નાખતું જવાનું, અને જો તમે ટાઈમ ઓછો હોય તમે ભરતા જાઓ ને નાખતા પણ જઈ શકો છો, એ પણ કરી શકો છો. હવે આપણે આ ચમચો એક પાછો મસાલો એડ કરવાનો છે અને બધી ફેલાવી દેવાનો છે. આવી રીતે હાથેથી પણ ફેલાવી શકો છો અને ચમચાથી પણ તમે ફેલાવી શકો છો. આવી રીતે તમે કરશો. થર કરવાના છે આપણે, એક ગુંદાનો થર, એક મસાલાનો થર, એક ગુંદાનો, એક મસાલાનો. આવી રીતે કરશો એટલે તમને ગુંદા જ્યારે તમે કાઢશો ત્યારે તમને મસાલો પણ આવશે અને ગુંદા પણ આવશે સાથે. અને તમારા ગુંદા અને ખમણ હોય એટલે ગુંદા બગડશે પણ નહીં. ઉપર મસાલો આવ્યો હોય ને એટલા એ માટે. એટલે ખમણ આપણે એટલે એડ કર્યું છે કે આપણા ગુંદા 12 મહિના સુધી સારા રહે છે. આવી રીતે આપણે આખી બરણી ભરી લેવાની છે. આપણે આ બરણી ભરાઈ ગઈ છે, બરાબર. હવે આપણે મેં અત્યારે આમાં તેલ એડ નથી કર્યું, પણ 2 દિવસ પછી જ્યારે આપણા ગુંદા એક મસ્ત એકરસ થઈ જાય પછી 2 દિવસ પછી આપણે આમાં ગરમ તેલ કરી અને ઠારી અને પછી આપણે એડ કરવાનું છે, બરાબર. તો જો તમને મારા ગુંદાનો અથાણું ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.